લોટ, લીલા મરચાં, કોથમરી, કોબી ઝીણી સમારેલી, મીઠું, હળદર, અજમો, ધાણા જીરું, જીરું, દહીં, તેલ અને 1 ગ્લાસ પાણી. હવે આપણે લોટ બાંધવાનો છે. તેલનું મોણ નાખ્યું છે, જીરું નાખ્યું, ધાણા જીરું, હળદર, અજમો, લીલા મરચાં નાખ્યા, કોબી ઝીણી સમારેલી 1 બાઉલ, કોથમરી 1 બાઉલ, મીઠું સ્વાદ અનુસાર, દહીં 1 વાટકી. હવે આપણે બધું મિક્સ કરીને લોટ બાંધવાનો છે. પ્રોપરલી મિક્સ કરશું. થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ બાંધતા જશું, કેમ કે એમાં દહીં અને કોબી છે તો એ પણ પાણી છોડે, એટલે બહુ પાણી નહીં નાખવાનું રહેશે. થોડો ટાઈટ જ ડો બાંધવાનો રહેશે. થોડું થોડું એડ કરતા જશું અને લોટ બાંધશું. હવે તેલનું મોણ દઈ અને કૂણવી અને લોટ રાખી દેશું 2 મિનિટ માટે. સરખુંથી મોણ દીધું છે. હવે આપણે રેડી છે લોટ બાંધાઈને. ગોળ ચપાટી વણી નાખશું. મીડિયમ ઠીક રાખશું, બહુ પતલી નહીં અને બહુ જાડી પણ નહીં, મીડિયમ સાઇઝ. હવે આપણે એને શેકશું તવા પર. 2 સાઈડ તેલ લગાવીને શેકશું. આછો ગુલાબી ડિઝાઇન પડે, ભાત પડે ત્યાં સુધી શેકી નાખશું. ધીમી આંચ પર શેકશું થોડું, એટલે સરસ થાય. આ તમારો કોબીનો પરાઠા રેડી છે. બંને બાજુ શેકાઈને અને દહીં સાથે સર્વ કરી શકો છો.